Hello friends, Jai Ginnari. Today we are going to discuss about the forms of written communication or the types of written communication. We have already discussed advantages, disadvantages, usefulness of written communication. હવે આપણે એના ફોર્મ્સ જોવાના છે. આમ તો તમે રૂટીન લાઈફમાં તમે બધાને ખ્યાલ જ છે કે રિટન કોમ્યુનિકેશન એ ખૂબ જ જરૂરી છે. અમુક ડિપાર્ટમેન્ટ્સ એવા છે અથવા અમુક એવા આપણા રીતિ રિવાજો કહી શકો અથવા અમુક ગવર્મેન્ટની જે પ્રોસેસ છે એમાં રિટન કોમ્યુનિકેશન એટલે કે લેખિતમાં માહિતી ફરજિયાત બને છે. તો એના માટે રિટન કોમ્યુનિકેશનનું ઇમ્પોર્ટન્સ છે એ ટેકનિકલ કોમ્યુનિકેશનની અંદર ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે મોસ્ટ ઓફ જે વર્ક છે એમાં અમુક જે ડિપાર્ટમેન્ટ છે એમાં કમ્પલસરી રિટનમાં જ તમારે ઇન્ફોર્મેશન ટ્રાન્સલેટ શેર કરવાની થાય છે. તો આજે આપણે એ જોવાનું છે એના ફોર્મ્સ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો લેટર્સ, નોટિસ, મેમોઝ, રિઝોલ્યુશન, એફિડેવિટ, રિપોર્ટ, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ, ફોર્મ્સ, ન્યૂઝ બુલેટિન્સ, પ્રપોઝલ્સ, અગ્રીમેન્ટ્સ, હેન્ડબુક, જર્નલ્સ, પેમ્પલેટ્સ, બ્રોશર્સ, બુકલેટ, ઓફિસ ઓર્ડર, મેગેઝિન્સ, સર્ક્યુલર, પોસ્ટર, ત્યાર પછી લીફલેટ અને કેટેલોગ. અને હજી ઘણા બધા તમે જો તમારી આસપાસની દુનિયામાં નજર કરશો તો તમને ઘણા એવા કોમ્યુનિકેશનના ડિટેલ ઇન્ફોર્મેશન મળશે કે જે તમારી પાસે રિટન ફોર્મેટમાં જ હશે. અને આમ કહો તો એ બેટર જ રિટન ફોર્મેટમાં જ લાગે. બરાબર છે. સવારનું તમે જોઈ શકો છો આપણા બધા ઘરમાં લગભગ હોય જ છે ન્યૂઝપેપર છે, તો એ બેસ્ટ પેલું છે રિટન કોમ્યુનિકેશન. ન્યૂઝપેપરની અંદર તમને વિવિધ દેશ અને દુનિયાની ઇન્ફોર્મેશન તમને એમાં મળી જાય છે. તમને એમાં એડવર્ટાઇઝિંગ પણ મળી જાય છે. બરાબર છે. ઘણી પેલી જોબ અને અમુક પ્રકારના ગવર્મેન્ટના એનાઉન્સમેન્ટ હોય, નોટિસ હોય, તો એ પણ તમને ન્યૂઝપેપરમાં મળી જાય છે. સો ઇટ ઇઝ ઓલ્સો રિટન કોમ્યુનિકેશન. ત્યાર પછી આમાં આપણે બધા તો તમને ન પૂછાઈ શકે એક્ઝામિનેશનની પહેલાંમાં, બટ એમાંથી તમને 4 or 5 એક્સપ્લેન કરવાનું કહે તો યુ કેન હેવ ગુડ આઈડિયા. તમે તમારી રીતે કોઈ પણમાં લખી શકો. બટ લેટર્સ તમે જો ફર્સ્ટ આપણે જોઈએ તો લેટર્સ લખવાના હોય એમાં ખાસ કરીને બિઝનેસ લેટર્સ આવે છે. તો જે કંપની વચ્ચે જે ઓર્ડર હોય છે, પછી જે ઇન્ક્વાયરી હોય છે, તો એમાં પણ તમે લેટર્સ લખો છો. ઘણા થેન્ક્સ લેટર હોય, ઓફિશિયલ લેટર હોય, અનઓફિશિયલ લેટર હોય, તો એ પણ રિટન કોમ્યુનિકેશનની અંદર જ હોય છે. એ ઘણી કંપનીઝ વચ્ચે પણ થાય છે. અને આપણે પણ લેટર બની શકે કે ઈમેલથી પણ એ આવે છે તો રિટનની અંદર જ. ત્યાર પછી રિપોર્ટ્સ રાઇટિંગ આવે છે. યસ, આપણે કોઈ પણ ઘટના બનેલી હોય તો એમાં રિપોર્ટ લખવાનો હોય, રિપોર્ટ જનરેટ કરવાનો હોય, તો એ પણ રિટનમાં હોય છે. પછી અમુક ફોર્મ્સ તમારી સામે આવે છે, એટલે એ ફોર્મ્સ પણ રિટન કોમ્યુનિકેશનની અંદર હોય છે. એડમિશન ફોર્મ લઈ શકો છો, ઇન્ક્વાયરી ફોર્મ લઈ શકો છો. પછી નોટિસ હોય. યસ, ઘણી ગવર્મેન્ટમાં અથવા સ્કૂલ કોલેજીસમાં નોટિસ જે આપવામાં આવે છે એ પણ રિટનમાં હોય છે. પછી રિઝોલ્યુશન એક શબ્દ છે, એ તો કે ઠરાવ. ઘણા નથી કહેતા ભાઈ આજથી આ ઠરાવ પસાર કરીએ છીએ અમે, તો એ પણ રિટનમાં હોય છે. એટલે આ બધાના ઇમ્પોર્ટન્સ છે. પછી ન્યૂઝ બુલેટિન્સ આપણે આગળ ચર્ચા કરેલી. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ હોય, બેંકની પાસબુક છે, પછી તમારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન હોય, તમે ઇન્કમ ટેક્સ રિટર્ન કરતા હોય, તો એ પણ તમારા રિટર્નની અંદર હોય છે. એક પછી છે જર્નલ્સ હોય છે, તમારી ટેક્સ બુક્સ હોય છે, એ પણ રિટન કોમ્યુનિકેશન છે. પછી અગ્રીમેન્ટ્સ થતા હોય, કોઈ પણ કંપની વચ્ચે ડીલ થતી હોય તો અગ્રીમેન્ટ થતા હોય, અથવા પાર્ટનરશિપથી કંપની ચાલતી હોય તો એમાં પણ અગ્રીમેન્ટ હોય, તો એ પણ રિટન કોમ્યુનિક ફોર્મેટની અંદર હોય છે. જર્નલ્સ આવે છે. યસ, જે પ્રિન્ટેડ જર્નલ્સ હોય છે, અને તમારે પણ આગળ સ્ટડીની અંદર આવશે જર્નલ્સ પ્રિપેર કરવાની, તો એ પણ રિટન ફોર્મેટની અંદર જ હોય છે. પેમ્પલેટ્સ છે, બ્રોચર્સ છે, પછી બુકલેટ છે, લીફલેટ છે, આ બધી વસ્તુ તમે એડવર્ટાઇઝિંગ માટે રિટન કોમ્યુનિકેશનના મીડિયા છે. જ્યારે પણ તમે આ બધા ફોર્મેટ તમે એડવર્ટાઇઝિંગમાં તમે જોઈ શકો છો. બુકલેટ્સ છપાવે, બ્રોશર્સ તમે જોઈ શકો છો. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને પહેલાં એનું બ્રોશર ડિસ્પ્લે કરશે.
સો એ બધી વસ્તુ રિટન કોમ્યુનિકેશનમાં જ હોય છે. એડવર્ટાઇઝિંગમાં પેમ્પલેટ્સ અત્યારે ફેમસ છે, લીફલેટ પણ ફેમસ છે, જે રિટનની અંદર તમારે આવે છે. ત્યાર પછી શું કહેવાય, સર્ક્યુલર ને મેગેઝિન, એ પણ તમે જોવો છો. ગવર્મેન્ટના સર્ક્યુલર્સ ડિસ્પેચ થાય છે, એ પણ રિટન ફોર્મેટની અંદર હોય છે. એજ્યુકેશન હોય અથવા સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, તો એ તમામ જે કોમ્યુનિકેશનની ચેનલ છે એમાં રિટન કોમ્યુનિકેશનનો યુઝ કરવામાં આવે છે. ઓફિસમાંથી જે ઓર્ડર્સ નીકળતા હોય, કર્મચારીઓને અમુક પ્રકારના ઓર્ડર આપવાના હોય અથવા અમુક પ્રકારના પ્રમોશન આપવાના હોય ઓફિસ ઓર્ડરના, તો એ પણ રિટન કોમ્યુનિકેશનમાં જ ડિસ્પ્લે થાય છે, અથવા તો એ જ કોમ્યુનિકેશનમાં રિટનનો જ યુઝ કરવામાં આવે છે. પછી કેટેલોગ્સ છે, યસ, આ બધી વસ્તુ આપણે જોઈએ. મેગેઝિન્સ તમે જોવો છો બધી લાઇબ્રેરીઝની અંદર લોટ્સ ઓફ મેગેઝિન્સ આપણે જોઈએ છે. સો દે આર ઓલ ઇન રિટન ફોર્મેટ્સ એન્ડ દે આર વેરી બેસ્ટ communication media. So we can say that these are the forms of written communication where we use very largely, આપણે ખૂબ જ વિશાળ રૂપમાં રિટન કોમ્યુનિકેશનનો આ બધા ફોર્મેટની અંદર યુઝ કરીએ છીએ. એક કોમેડી એક્ઝામ્પલ દઉં તો આપણી જે લગ્નની કંકોત્રી હોય, બરાબર છે, તો એ પણ રિટન કોમ્યુનિકેશનમાં જ હોય છે. સો દેર આર મેની ફોર્મ્સ. આ સિવાય પણ ઘણા ફોર્મ્સ છે, એ પણ તમે લખી શકો છો એક્ઝામ્સની અંદર. પણ પ્રેક્ટિકલી અત્યારે આપણે આટલા ફોર્મ્સ છે રિટન કોમ્યુનિકેશનના હોય છે, એ બધા વિશે તમે વિધિન 3 or 4 lines 5 lines તમે લખી શકો છો. સો ઇટ ઇઝ ઇનફ ફોર યુ ટુ અન્ડરસ્ટેન્ડ ધ written communication forms or the types of written communication. Okay, so this is our topic. Thank you so much. Stay home, stay happy and enjoy learning with KP. Again, Jai Girnari.